મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં। તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, જે 2021ની નવી આવૃત્તિ છે। તે આઈસી રાજકોટવાળાની બુક છે અને તેના લેખક છે મૌલિક ગોંધિયા। આ બુક તમને પીએસઆઈ, કોન્સ્ટેબલ, S.t.i, નાયબ મામલતદાર, બિન સચિવાલય ક્લાર્ક, તલાટી વગેરે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તમને ખૂબ ઉપયોગી થઈ શકે છે। તો આજે આપણે આ બુકનું રિવ્યૂ ચાલુ કરશું, જોઈશું આપણે આગળ। તો આની કિંમત મિત્રો તમને જોશો 280 રૂપિયા આપેલી છે। જો તમારે આ બુક મંગાવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તો તમે ત્યાંથી પણ મંગાવી શકો છો। અનુક્રમણિકાની વાત કરીએ તો ગુજરાતની શિલ્પ અને સ્થાપત્ય કલા, ગુજરાતનું વાવ સ્થાપત્ય, ગુજરાતના ગઢ અને કિલ્લા, ગુજરાતનું ગુફા સ્થાપત્ય, ગુજરાતના મહેલ સ્થાપત્ય, ગુજરાતના વર્લ્ડ હેરિટેજ સ્થળો, ગુજરાતની ચિત્રકલા, ગુજરાતની નૃત્ય કલા, ગુજરાતની કાષ્ઠ કલા, ગુજરાતના સંતો અને સમાજસેવકો, જોઈશું આપણે આગળ। ગુજરાતના સંગ્રહસ્થાનો અને પુસ્તકાલયો, ગુજરાતની રંગભૂમિ, લોટ્ય, લોકનાટક, ગુજરાતના સાંસ્કૃતિક વન, આગળ જોઈશું આપણે। તો આથી આપણે અનુક્રમણિકા વાત કરીએ પહેલા ચેપ્ટરની, ગુજરાતની શિલ્પ અને સ્થાપત્ય કલા। તો આપ જોઈ શકો છો અહીંયા કે બુકમાં ચિત્ર દ્વારા સમજાવવામાં આવ્યું છે, જેનાથી વિદ્યાર્થીને સહેલાઈથી આ બુક સમજમાં આવી જાય। આગળ જોઈશું આપણે મંદિર નિર્માણના તબક્કા આપેલા છે। ગુજરાતના મંદિર સ્થાપત્ય વિશે માહિતી લઈશું, જગત મંદિર, સોમનાથ મંદિર, અક્ષરધામ મંદિર। તો વિદ્યાર્થીને સમજાય તે રીતે આમાં ચિત્ર સહિત આપેલું છે। મોઢેરાનું સૂર્ય મંદિર છે। આગળ જોઈશું આપણે અંબાજી મંદિર, કનકેશ્વરી મંદિર, પનોતી મંદિર, ગોપ મંદિર, શામળાજી મંદિર, નવલખા મંદિર, રણછોડરાયનું મંદિર, કાલિકા માતાનું મંદિર, માંડવીનું સુંદરવનનું મંદિર। આગળ જોઈશું આપણે તો આ તો આપણું મંદિર સ્થાપત્ય, અને આ છે મસ્જિદ સ્થાપત્ય। આપ જોઈ શકો છો કે મંદિર કેવા પ્રકારની હોય છે, કે મંદિરને આ ભાગને શું કહેવામાં આવે છે। આગળ જોઈશું આપણે આ બધી ગુજરાતની મસ્જિદો આપેલી છે। રાણી સિપ્રીની મસ્જિદ, જામા મસ્જિદ અમદાવાદ, અહમદ શાહનો રોજો અમદાવાદ, સરખેજનો રોજો અમદાવાદ, રાણી રૂપમતીની મસ્જિદ અમદાવાદ। તો અહીંયા તમને એનું ચિત્ર આપેલું છે અને અહીંયા સાઈડમાં તેની માહિતી આપેલી છે। આ બુક તમને સહેલાઈથી સમજાઈ જાય તેવી બુક બનાવવામાં આવી છે, ખાસ કરીને ક્લાસ 3ના વિદ્યાર્થીઓ માટે। આગળ જોઈશું આપણે શાહ આલમનો રોજો અમદાવાદ, સીદી સૈયદની મસ્જિદ અમદાવાદ, સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદા। દરેક પાયાની માહિતી આમાં ચિત્ર સહિત આપેલી છે, જેથી વિદ્યાર્થીને સમજવામાં સહેલું પડે। આગળ જોઈશું આપણે આ કુંભારિયાના જૈન દેરાસરો આપેલા છે, મુગલસરાય સુરત આપેલું છે, રુદ્રમહાલ સિદ્ધપુર। આગળ જોઈશું આપણે કાંકરિયા તળાવ, આ એનું કાંકરિયા તળાવનું ચિત્ર આપેલું છે, તમે જોઈ શકો છો અહીંયા। તો મણિ મંદિર મોરબી, ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ। આ જે આપેલી સીદી સૈયદની જાળી છે તે અમદાવાદમાં આવેલી છે। આ વડનગરના કીર્તિ તોરણની માહિતી આપેલી છે। તો દરેક માહિતી તમને આમાં ચિત્ર દ્વારા સમજાવવામાં આવી છે, જેનાથી વિદ્યાર્થીને સહેલી રીતે સમજાઈ જાય। આગળ જોઈશું આપણે તો આ બધા ગુજરાતના સ્થપતિઓ આપેલા છે। આ પ્રભાશંકર સોમપુર આપેલા છે, જેનો સોમનાથ મંદિરના નિર્માણમાં એમનું મહત્વનું કામ હતું। બાલકૃષ્ણ દોશી આપેલા છે, જસુબેન શિલ્પી આપેલા છે। આગળ જોઈશું આપણે ગુજરાતનું વાવ સ્થાપત્ય। તો આ તમને કોઠા દ્વારા સમજાવવામાં આવ્યું છે ગુજરાતની કે ત્રણ પગથિયાવાળી વાવને કેવી કહેવામાં આવે છે, કે 2 મુખવાળી વાવને કેવી કહેવામાં આવે છે, 3 મુખવાળી વાવને કેવી આપવામાં આવે છે। આ છે આપણી રાણકી વાવ, જોઈ શકો છો એનું ચિત્ર અહીંયા આપેલું છે। અડાલજની વાવ, સાપાની વાવ, મીનળ વાવ, વિકિયા વાવ, શનિની વાવ, અડીકડીની વાવ, બાપુની વાવ। આ ગુજરાતની તમામ વાવનો અહીંયા ચિત્ર દ્વારા સમાવેશ કરવામાં આવ્યો છે। માધા વાવ, માતૃ વાવ, ચોમુખી વાવ, રાજબાઈ વાવ, આ બધી આપણે ગુજરાતની વાવ સ્થાપત છે। આગળ જોઈશું આપણે તો ચેપ્ટર નંબર 3 ગુજરાતના ગઢ અને કિલ્લા, જોઈશું આપણે આગળ। તો આ કંથકટનો કિલ્લો છે, અહીંયા સાઈડમાં એનું ચિત્ર આપેલું છે, જે કચ્છમાં આવેલો છે। આ તેરાનો કિલ્લો છે, કચ્છ અબડાસામાં આવેલો છે। રોહાનો કિલ્લો અહીંયા આપ જોઈ શકો છો।
લાખોટા કિલ્લો જોઈ શકો જામનગરમાં જે આવેલો છે, ઉપરકોટનો કિલ્લો જે જૂનાગઢમાં આવેલો છે। આ બધા એના ચિત્ર પણ સાઈડમાં આપેલા છે। આગળ જોઈશું આપણે ભદ્રનો કિલ્લો, ભુજિયા ટેકરીઓ કિલ્લો। આગળ જોઈશું આપણે આ છે આપણું ગુફા સ્થાપત્ય। આ ખંભાલેડાની ગુફાઓ છે જે રાજકોટ જિલ્લામાં આવેલી છે। આ બાવા પ્યારીની ગુફાઓ આવેલી છે। ટાંકની ગુફાઓ રાજકોટ, સાણાવાકિયાની ગુફા ગીર સોમનાથ, બાવા ખાપરા કોડિયાની ગુફાઓ જૂનાગઢ, કડિયા ડુંગર ગુફાઓ ભરૂચ। આગળ જોઈશું આપણો આ ગુજરાતના મહેલ સ્થાપત્યો। આઈના મહેલ આપેલો છે, અહીંયા એનું ચિત્ર આપેલો છે જે ભુજમાં આવેલો છે। નજરબાગ પેલેસ વડોદરા, લક્ષ્મી વિલાસ પેલેસ વડોદરા। તો આ એકદમ બુક જોરદાર બનાવવામાં આવી છે અને એની પેજ ક્વોલિટી તમે જુઓ તો ખૂબ મજબૂત પેજ છે એના, તો તમારે ચોપડી પણ લાંબા ટાઈમ સુધી ટકી રહેશે। આ તમારે બુક મંગાવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તમે ત્યાંથી પણ બુક મંગાવી શકો છો। આગળ જોઈશું આપણે તો આ ગુજરાતના પાળિયા સ્થાપત્ય આપેલું છે। તો પાળિયાનો ઇતિહાસ, સ્થળ અને પ્રતીકો, યોદ્ધાઓના પાળિયા। આગળ જોવામાં કોઠા દ્વારા સમજાવવામાં આવ્યું છે જેનાથી વિદ્યાર્થીઓને સમજવામાં એકદમ ઇઝી પડે। તો ગુજરાતના વર્લ્ડ હેરિટેજ સ્થાનો આપેલા છે। આ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી થઈ શકે છે। તો વર્લ્ડ હેરિટેજ કોને જાહેર કરવામાં આવે છે? વર્લ્ડ હેરિટેજ કોણ જાહેર કરે છે? તો આ છે ચાંપાનેર, જે ગુજરાતનું સૌપ્રથમ વર્લ્ડ હેરિટેજ સાઇટ બની હતી 2004માં। રાણકી વાવ પાટણ, અમદાવાદ સિટી જે 2017માં બનેલું છે। આ છે ગુજરાતની ચિત્રકલા। પિઠોરા ચિત્રકલા છોટાઉદેપુર, વરલી ચિત્રકલા ઓળિયો, તાડપત્ર પરના ચિત્રો, ભીંત ચિત્રો, રોગન ચિત્રકલા કોને કહેવામાં આવે છે? પીછવા ચિત્રકલા, ધૂલી ચિત્રકલા। તો આ બધી ગુજરાતની ચિત્રકલા છે। તો ગુજરાતના પ્રસિદ્ધ ચિત્રકારો રવિશંકર રાવળ છે ગુજરાતના પ્રસિદ્ધ ચિત્રકારોમાં એમનું નામ છે। તો આ બધા ગુજરાતના ચિત્રકારોના તમને અહીંયા એમની માહિતી અને એના ફોટા પણ સાઈડમાં આપેલા છે, જેનાથી તમે એમની ઓળખાણ પણ કરી શકો છો। આ બધા ગુજરાતના ચિત્રકારો છે। મિત્રો આગળ જોઈશું ગુજરાતની નૃત્ય કલા। તો આગવા નૃત્ય કોને કહેવાય, તે ક્યાં કયા લોકો કરે છે, કયા વિસ્તારમાં કરે છે, આ બધા ગુજરાતના લોકનૃત્યો આપેલા છે। જાગ નૃત્ય આપ જોઈ શકો છો, હાડી નૃત્ય, ધમાલ નૃત્ય, આ બધા ગુજરાતના નૃત્યો આપેલા છે અને સાઈડમાં એમના ફોટા પણ આપેલા છે। આગળ જોઈશું આપણે ઠાગા નૃત્ય, ટીમલી નૃત્ય, સનેડો। આ ગુજરાતના શાસ્ત્રીય નૃત્યકાર પણ આપેલા છે। તો મૃણાલિની સારાભાઈ, શ્રીમતી અંજલિ મેઢ। આગળ જોઈશું આપણે ગુજરાતની હસ્તશિલ્પ કલા અને લોકભરત। પ્રસ્તાવના ભરતકામ, કાઠી ભરત, સૌરાષ્ટ્રનું આભલા ભરત, કચ્છનું બન્ની ભરત, વણાટકામ આપેલું છે, કટાવકામ આપેલું છે। આગળ જોઈશું આપણે લોક સંસ્કૃતિમાં લોકભારત। આ બધું તો બાંધણી ક્યાંની વખણાય, પટોળા, ભરત ગૂંથણ, બીડવર, ઘરેણાં, આ બધી તમને માહિતી આમાં જોવા મળે છે। ગુજરાતની કાષ્ઠકલા વિશે માહિતી આપેલી છે। કાષ્ઠકલા કોને કહેવામાં આવે છે, નેજવાના શિલ્પો આપેલા છે। ગુજરાતમાં હવેલી સ્થાપત્ય। આગળ જોઈશું આપણે આ ગુજરાતના સંતો અને સમાજસેવકો। તો ગુજરાતના સંતો અને સમાજસેવકો વિશે પણ માહિતી આપેલી છે અને એમના ફોટા પણ તમને સાઈડમાં જોવા મળી જશે। કે પ્રમુખ સ્વામી મહારાજ, સ્વામી સચ્ચિદાનંદ, દાદુરંગ પાંડે આઠવલે। તો આ બધા ગુજરાતના સાહિત્યકારો આપેલા છે। આગળ જોઈશું આપણે હજુ પણ સાહિત્ય, તો આમાં ખૂબ ડિટેલ્સમાં તમને માહિતી બધી મળી રહે છે। આગળ જોઈશું તો ગુજરાતના લોકમેળાઓ। તરણેતરનો મેળો તે ક્યાં ભરાય છે, કયા જિલ્લામાં ભરાય છે, ક્યાંથી ક્યાં સુધી ભરાય છે? ટોટલ 1521 મેળા આપેલા છે। પલ્લીનો મેળો, ક્વાંટનો મેળો, આ ગુજરાતના તમામ લોકમેળાની માહિતી આમાં સાંસ્કૃતિક વારસામાં તમને મળી રહી છે। તો સ્પર્ધાત્મક ભરતીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ સારામાં સારી બુક કહી શકે, જે આઈસી રાજકોટ તરફથી મળી જાય છે। આ બુક મંગાવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં હું તમને લિંક આપી દઈશ, તમે ત્યાંથી પણ જઈને મંગાવી શકો છો। આગળ જોઈશું આપણે ગુજરાતની જીવન પરંપરા, ખાણીપીણી અને પોશાક। ગુજરાતના ભાતીગળ વસ્ત્રો, રંગભરથી વસ્ત્રોના નામ, ગુજરાતની લોકનારીઓના પહેરવેશ,
તો આ બધી માહિતી તમને ખૂબ ડિટેલ્સમાં આમાં જોવા મળે છે. તમને સસ્તી અને સારી આ બુક તમને આરામથી કોઈ પણ બુક સ્ટોર ઉપર, અને તમારે બુક સ્ટોર ઉપર ના મંગાવી હોય તો તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તમે ત્યાંથી પણ મંગાવી શકો છો. ગુજરાતના લોક સમુદાય અને મનોરંજન કરનારી જાતિઓ, મેર લોકો, આહિર લોકો, રબારી લોકો, ભરવાડ લોકો, આ બધી ગુજરાતની અલગ અલગ કોમોના વિસ્તારમાં આપેલો. ગુજરાતના તહેવાર વિશે વાત કરીએ તો આમાં ગુજરાતના તમામ તહેવારોની માહિતી આપેલી છે, જે પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. હોળી, તો હોળી ક્યારે ભરાય છે, રક્ષાબંધન, રથયાત્રા ક્યારે નીકળે છે, નવરાત્રિ, દશેરા. આમાં તમને સહેલાઈથી ચિત્ર દ્વારા સમજાવવામાં આવ્યું છે. તો તમારે આપ મિત્રો જે પહેલી વખત તૈયારી કરે છે તો એના માટે આ બુક સારામાં સારી કહેવાય. આગળ જોઈશું આપણે ગુજરાતની સંગીત કલાનો ઇતિહાસ, હવેલી સંગીત કોને કહેવાય, એક તારો, તંતુવાદ, સુરંદો, સારંગી. સાઈડમાં તમે એના ચિત્ર પણ જોઈ શકો છો કે સારંગી કેવું આવે છે, સંતૂર કેવું આવે છે, મૃદંગ કેવું આવે છે, ડમરું કેવું આવે છે. આગળ જોઈશું આપણે સુધીરવાદ, ધનવાદ. ગુજરાતના જાણીતા સંગીત કલાકારો આપ જોઈ શકો. ગુજરાતના જાણીતા સંગીત કલાકારોમાં હેમુ ગઢવી આપેલો છે, કાનજી બુટ્ટા બારોટ આપેલા છે. આગળ જોઈશું આપણે નંદન મહેતા, નીરુ મજમુદાર. તો આ બધા ગુજરાતના સાહિત્ય કલાકારો આપેલા છે. તો ગુજરાતના સંગ્રહાલય અને પુસ્તકાલય તો વડનગર મ્યુઝિયમ, મહારાજા ફતેહસિંહ મ્યુઝિયમ, લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય, સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય સ્મારક, પતંગ મ્યુઝિયમ. એમાં તમને એને સાઈડમાં એની માહિતી અને એમના સાઈડમાં એના ફોટા આપેલા છે, જેનાથી વિદ્યાર્થીને સહેલાઈથી સમજાય જાય. આગળ જોઈશું આપણે એમાં કોઠા દ્વારા પણ સહેલા રીતે સમજાય તે રીતે આપેલું છે. તો જાણીતી વખણાતી વસ્તુઓ કે ચપ્પા ક્યાંના વખણાય છે, લીલો ચેવડો ક્યાંનો વખણાય છે, એની બધી તમને માહિતી ચિત્ર સહિત આપેલી છે. આગળ જોઈશું આપણે ગુજરાતની ભાષા બોલીઓ કે કયા વિસ્તારમાં કેવી બોલી બોલાય છે, આ બધી એની બોલીઓ આપેલી છે. મધ્ય ગુજરાતની ચરોતેરી બોલી. આગળ જોઈશું આપણે હાલારી બોલી, સૌરાષ્ટ્ર પ્રદેશની સોરઠી બોલી, ઝાલાવાડ પ્રદેશની ઝાલાવાડી બોલી. ગુજરાતની રંગભૂમિ, નૃત્ય નાગ ભવાઈ અને નાટ્ય મંડળીઓ કે ભવાઈ કોને કહેવામાં આવે છે, ભવાઈ વેશ, ગુજરાતની નાટ્ય મંડળી. આ બધા છે ગુજરાતના નાટ્ય કલાકાર કે રણછોડરાય ઉદયરામ, જયશંકર સુંદરી. આ બધા ગુજરાતના પ્રખ્યાત નાટ્યકારો અહીંયા આપેલા છે અને એનું ચિત્ર પણ તમે જોઈ શકો છો. આગળ જોઈશું આપણે આ બધા ગુજરાતના પ્રસિદ્ધ ફિલ્મ કલાકારો આપેલા છે. અરુણા ઈરાની છે, શ્રી સરિતા જોશી છે, નિરુપમા રોય છે, આ નરેશ કનોડિયો છે, જે હાલમાં જ તેમનું અત્યારે એમના ભાઈ અને એમનું નિધન થયેલું છે. તો દિલીપ જોશી છે, જે તારક મહેતા કા ઉલ્ટામાં જેઠાલાલ તરીકે પ્રખ્યાત છે. આગળ જોઈશું આપણે આદિવાસી જનજીવન, તહેવારો, મેળા અને ધાર્મિક વિધિઓ. દુબળા આદિવાસી, વરલી આદિવાસી, ગામિત આદિવાસી. તો આમાં બધી તમને માહિતી મળી રહી છે. તો ગુજરાતના સાંસ્કૃતિક વારસાની તમારે બીજી કોઈ બુક લેવાની જરૂર નથી. આ તમે કોઈ પણ બુક સ્ટોરેથી અથવા ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, અથવા આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તમે ત્યાંથી પણ મંગાવી શકો છો. તો ગુજરાતના દરિયાકાંઠાની સંસ્કૃતિ આપેલી છે, ગુજરાતનું લોક સાહિત્ય આપેલું છે, તમે જોઈ શકો છો અહીંયા કે વ્રતના ગીતો, દુહા કોને કહેવાય, સાખી કોને કહેવાય, પડવા કયો કોને કહેવાય. ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો આપેલા છે. આપ જોઈ શકો છો કે બુક એકદમ વિદ્યાર્થીને સમજાય તેવી જ બનાવવામાં આવેલી છે. તો તમારે આ બુક હું તો એમ છું ખરેખર બુક મંગાવવી જોઈએ. ગુજરાતના સાંસ્કૃતિક વનો આપેલા છે કે સાંસ્કૃતિક વન એટલે કોને કહેવાય. તો આમાં ગુજરાતના તમામ સાંસ્કૃતિક વનની માહિતી આપેલી છે. પંચવટી વન, સપ્તર્ષિ વન, શ્રીપર્ણી વન, આરોગ્ય વન, સાંસ્કૃતિક વનના હેતુ આપેલા છે, પુનિત વન. તો આ બધા ગુજરાતના સાંસ્કૃતિક વન અને એમાં સાઈડમાં એમના ચિત્રો આપેલા છે કે આ વન ક્યાં આવેલું છે, તમે જોઈ શકશો. તમામ માહિતી ચિત્ર દ્વારા સમજાવવામાં આવી છે, જેથી વિદ્યાર્થીને સમજવામાં સહેલું પડે. ગુજરાતના પુરાતત્વીય સ્થળો આપેલા છે. લોથલ ક્યાં આવેલું છે, ગોહિલવાડનો ટીંબો ક્યાં આવેલો છે. જોઈશું આપણે ગુજરાતના ધાતુ પાત્રો આપેલા છે.
ગુજરાતમાં GI ટેગ ધરાવતી પ્રોડક્ટ. આગળ જોઈશું આપણે 16 સંસ્કાર આપેલા છે જે હિન્દુ ધર્મમાં આવે છે. ગુજરાતમાં રમકડાની સંસ્કૃતિ. ગુજરાતમાં દેવી દેવતાઓ, ગણપતિ, રાંધણ માતા, નાગ દેવતા. આમાં ગુજરાતને સાંસ્કૃતિક વારસાને આવરેલી તમામ માહિતી આ પુસ્તક તમને પૂરી પાડે છે, તો તમારે બીજી કોઈ પુસ્તક લેવાની જરૂર નથી. જે IC રાજકોટવાળાની પુસ્તક છે જે સારામાં સારી પુસ્તક આવે છે. ગુજરાતમાં બુદ્ધિસ્ટિક સર્કિટ ક્યાં આવેલું છે, ઉપરકોટનો કિલ્લો, ગાંધીજીના વિચાર દર્શન, ગાંધીજીનો જન્મ, આ બધી માહિતી તમને ગુજરાતના સાંસ્કૃતિક વારસામાં જોવા મળે છે. જોઈશું આપણે આગળ ગુજરાતના પશુ શણગારો. તમે જોઈ શકો છો કે બળદનો શણગાર, ઊંટનો શણગાર, ઘેટાનો શણગાર, ઘોડોનો શણગાર. નારી સાહિત્યકાર આપેલું છે છેલ્લે કે મીરાબાઈ, ગંગા સતી, ગૌરીબાઈ, કૃષ્ણબાઈ. ગુજરાતને સાંસ્કૃતિક વારસાને આવરેલી તમામ માહિતી તમને અહીંયા જોવા મળે છે. આ બુક ટોટલ 247 પેજની છે. જો તમારે બુક મંગાવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તમે મંગાવી શકો છો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.